ગુજરાતમાં બીજા તબક્કાના મતદાનના હવે ગણતરીના દિવસો બાકી રહેતા બંને પક્ષોએ એડી ચોટીનું જોર લગાવી દીધું છે. તો ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો પ્રચાર કરીને મતદારોને રીઝવવા અનેક સભાઓ યોજી રહ્યા છે. ગત વર્ષે જે ચોમાસું ગયું એના પહેલા રોડ રસ્તાઓની હાલત ખરાબ હતી, તેમજ હાલ પણ એ રોડ રસ્તાઓની પરિસ્થિતિ એટલી ખરાબ છે, તેમજ ચાલીઓમાં અને સ્લમ એરિયા જેવો એરિયા થઈ ગયો છે. અહીંયા વિકાસના નામે બિલકુલ ઝીરો મીંડું છે, ખાલી માત્ર ને માત્ર ગુજરાત મોડલની વાતો કરવામાં આવે છે. ગેસના સિલિન્ડરના ભાવ વધી ગયા છે, શાકભાજીના ભાવ વધી ગયા છે, કઠોળના ભાવ વધી ગયા છે, બહેનોને કંઈ લાવવું વસ્તુ કરવું હોય તો એના પણ ભાવ વધારે વધી ગયા છે. અને એક કાયદા માટેની વ્યવસ્થા એ છે કે બહેનોને અત્યારે હાલ ખુલ્લેઆમ ઘૂમી નથી શકતી, એમનો ગમે ત્યારે કંઈ ચેન સ્નેચિંગનું થાય એ સલામત નથી. આ લોકોને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. એમને ત્યાં ચાલીઓમાં જવાનો રસ્તો 1.5 ફૂટથી 2 ફૂટના છે, 3 ફૂટ 4 ફૂટનો રસ્તો તો એના માટે બહુ મોટો રસ્તો કહેવાય એવી સ્થિતિ આ વિસ્તારોમાં છે. રસ્તામાં કોઈ જગ્યાએ પાકા રસ્તા નથી, પથ્થર નાખ્યા છે એ પણ તૂટી ગયેલા છે, એટલે પાણી ભરાઈ જાય છે, ગટરના પાણી ઉભરાય છે, ચોખ્ખું પાણી અને ગટરના પાણીની પાઇપો ખરાબ થઈ ગયેલી છે, એટલે વરસમાં 2-3 વખત એવું બને કે બંને પાણી એક થઈ અને લોકોને ગટરના પાણીથી મિશ્રિત થયેલું પાણી